તમે કદી દરિયા કિનારમાં ગયા છો, લાઈક ઇનસાઇડ ઓફ ધ ઓશન? તમે જાઓ ને અંદર અને પછી બહાર નીકળો ને તો યોર સ્કિન ઇઝ નાઇસ એન્ડ સોફ્ટ, કારણ કે એમનું જે પાણી હોય ને ઇટ્સ સોલ્ટ વોટર, રાઈટ? સોલ્ટ વોટર હોય એટલે તમારા આખા શરીરને ઇટ gives a softer feel. અત્યારે ટિકટોક શોપ ઉપર આ સોલ્ટ વોટર વનેલાનું આખું બિગ સાઇઝ બોડી વોશ, અને તમે લાઈક કે લોશન લગાવો ને તો એ તમે આ ઓઇલ લગાવજો ને તો તમારી સ્કિન ટેક્સ યુ ટુ અ ડિફરન્ટ લેવલ. I even make my kids do it too, because like તમારે સ્કિનને એક હાઇડ્રેટ કરે, અને તો એ લાઈક ઓઇલી છે પણ તો એ ચીપકેલું નહીં લાગે. એન્ડ સોલ્ટ વોટર ડિઓડ્રન્ટ, આ ત્રણેય કોમ્બો ટિકટોક શોપ ઉપર અત્યારે, અને ફ્રી શિપિંગ. આઈ મીન અમુક વાર તો ખાલી બોડી વોશ જ હોય, પણ look at this, like it hydrates your skin. Okay, look at the difference. In case જરૂર હોય તો નીચે લિંક મૂકું છું.